હાય ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું ઈના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલ રેસિપીસ્ટમાં. આજે બનાવી છે સિમ્પલ સોબર મેં એક ડીશ, અને જે રૂટિન બધાના ઘરમાં બનતી હોય છે. જો વિડીયો પસંદ આવે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે એકદમ રૂટિન ડીશ આપણે બનાવવા જઈ રહ્યા છીએ ને, એકદમ ટ્રેડિશનલ, મતલબ બધાના ઘરમાં રોજ જે બનતી હોય એવી ડીશ આજે આપણે બનાવવાની છે. તો બાજરાનો રોટલો છે, ભીંડાનું શાક, સાથે ટીંડોળાનો સંભારો અને અન્ય આપણે જે રૂટિનમાં ખાતા હોય. તો અહીંયા આપણે 1.5 ચમચો તેલ ગરમ કરી લઈશું, અને મેથી અને રાઈનો વઘાર કરી દઈશું, અને સાથે હળદર, અને પછી આમાં ટીંડોળા અને મરચાં આપણે ઉમેરી દઈશું, ને ત્યારબાદ મીઠું નાખી થોડું હલાવી અને આને ઢાંકી દઈશું. આમાં રાઈ છે ને એના કરતાં પણ મેથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આપે છે, એટલા માટે મેં મેથી એડ કરી છે. ને હવે આમાં 2 ચમચી આપણે બેસન એડ કરી દઈશું, અને બેસન એડ કરી આ રીતે થોડુંક આમ તેમ કરી અને ઉપરથી પાછું આ ઢાંકણ ઢાંકી દઈશું. થોડી વાર પછી જોઈ શકો છો આપણો આ જે સંભારો છે ટીંડોળાનો, એકદમ જ સરસ કૂક થઈ ગયો છે, એકદમ રેડી છે, એકદમ ફટાફટ બની જાય છે. તો આમાં જે તીખા મરચાં આવે છે એ મેં એડ કર્યા છે, અને ટીંડોળા ઊભા કટ લગાવી રાઈ મેથીનો વઘાર કરી અને વઘારી દીધેલો છે. ને હવે આપણે એ જ તવીની અંદર ભીંડો પણ એડ કરી દઈશું. થોડું તેલ મૂકી રાઈ જીરાનો વઘાર કરી થોડી હિંગ નાખી હળદર નાખી અને ભીંડો એડ કરી દઈશું. ભીંડાને અહીંયા મેં હાફ કટ કરેલ છે ને એમાં ઊભો એક કાપ મારેલ છે, કારણ કે આ રીતે ભીંડો બનાવશો ને તો તમે જે ભીંડાનું શાક બનાવો છો ને એ ક્યારેય ચીકણું નહીં બને. અને અહીંયા મેં લસણવાળી જે ચટણી ખાંડીને આપણે મરચું નાખીને ખાંડીને એડ કરીએ છીએ એ ચટણી એડ કરેલી છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે, અને પછી આને આવી રીતે થોડીવાર ચલાવતા રહીશું. હવે આમાં પણ આપણે 2 ચમચી બેસન એડ કરી દઈશું. આ રીતે શાક બનાવશો ને ભીંડાનું, ઘણા બહેનો કહેતા હોય કે ભીંડાનું શાક મારા ઘરમાં ખાતા નથી કારણ કે ભીંડો ચીકણો લાગે છે. ક્યારે પણ ચીકણો નહીં લાગે. આ રીતે ઉપરથી ઢાંકી દઈશું, અને થોડું એવું અહીંયા 1.5 ચમચી જેવું દહીં એડ કર્યું છે, પાછું હલાવી અને પાછું આપણે ઢાંકણ ઢાંકી દઈશું, અને ઉપરથી છે ને થોડું એવું આ રીતે પાણી રેડી દઈશું. તમે જોશો કે આ ભીંડો એકદમ પરફેક્ટ બનશે અને ચીકણો પણ નહીં બને, કારણ કે આને છે ને એક કટ આડો મારવાનો છે અને એક કટ ઊભો મારવાનો છે. આખો ભીંડો કટ કરવાનો નથી. જો આખો ભીંડો કટ કરો ને ત્યારે તમારો ભીંડો કદાચ ચીકણો બની શકે, પણ આ રીતે બનાવશો ને તો એકદમ પરફેક્ટ બનશે. જોઈ શકો છો આપણો મસાલા ભીંડો એકદમ જ તૈયાર છે, બેસનવાળો ભીંડો. તો ભીંડાનું શાક છે, સાથે ટીંડોળાનો સંભારો પણ તૈયાર છે. તો આપણી જે રૂટીન ડીશ હોય એ તૈયાર છે. અને હવે આપણે રોટલા બનાવવા માટે થોડું પાણી લઈશું, એમાં થોડું એવું નમક એડ કરી દઈશું, ને એક રોટલો થાય એટલો આપણે લોટ એડ કરી દઈશું, કારણ કે આમાં એક રોટલાનો લોટ મસળી અને બનાવવામાં આવે છે. ને ત્યાર પછી એક રોટલો થતો હોય ત્યારે બીજો રોટલો આરવાર આપણે ટીપાવવા માંડે છે. જોઈ શકો છો આ રીતે લોટને મેં મસળી લીધો છે, અને હવે આ રોટલો બનવા માટે લોટ તૈયાર છે. આ રીતે આને હાથથી રોટલો બનાવી લેવાનો, અને તવીને આપણે ગરમ કરી લેવાની પહેલાં જ. હવે આમાં રોટલો એડ કરીને આ રીતે ઉપરથી થોડું એવું થાય એટલે આપણે પલટાવી દેવાનું. જોઈ શકો છો હવે આને છે ને ઊંધો કરી દઈશું, એટલે ફૂલીને એકદમ દડા જેવો આ રોટલો થઈ જશે. અને એ રોટલો બને છે ત્યાં સુધી આપણે બીજો રોટલો ટીપી લઈશું. એકદમ સિમ્પલ, બધાના ઘરમાં બને જ છે, પણ હા ઘણા લોકોને જે બિગનર છે નથી આવડતું એના માટે આ રેસીપી છે. બાકી તો બધાને બહુ તૈયાર છે, બધી રેસીપી આવડે જ છે. જો આ રોટલો એકદમ શેકાઈ ગયો છે ને, ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે આને સાઈડ પર રહેવા દઈશું, ને ત્યારે આપણે બીજો રોટલો તરત જ એડ કરી દઈશું, અને ત્યાર પછી આ રીતે ત્રીજો રોટલો બનાવી લઈશું. એકદમ સિમ્પલ રેસીપી છે, ફટાફટ બની જાય છે, અને આ ખાસ કરીને બિગનર માટે છે. બાકી તો બધાને ખૂબ જ સરસ એવું બધી રેસીપી આવડે છે, મારા કરતાં પણ વધારે. જો આ મારી વીંટી હતી ને એની આ ડિઝાઇન પડી છે, ને એ ડિઝાઇન છે ને રોટલો બને ને ત્યાર પછી રોટલાની અંદર એકદમ મસ્ત ડિઝાઇન લાગે છે. જોઈ શકો છો. અને હવે આને એકદમ સરસ ઘી લગાવી અને આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણી ટ્રેડિશનલ રૂટિનમાં રોજે બધાના ઘરમાં જે ખવાતી હોય એ ડીશ. તો તમને પસંદ આવી કે નહીં જરૂરથી જણાવજો, અને જો ગમી જ હોય ને તો બને એટલો વિડીયો શેર કરજો,
અને મારી ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, થોડો એવો સપોર્ટ કરજો. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.